स्टडी अबाउट टू बी। आज आप ग्रामर नो एक टॉपिक है जेनु टाइटल मैं लखेलू टू बी ना रूपो एना विषय आज आप थोड़क एवं स्टडी करवा टू बी ना रूपो घना तब जाो परंतु एक बार आपने रिवाइज कर लीए कि आगे आप ग्रामेटिकल बीजा बदा टर्म जो बीजा ग्रामर न पॉइंट जो है तो एमने हेल्पफुल रहे शू रहे टू बी ना रूपो। तो टू बी ना रूपो जो तब अत्यार क्लियर थी गया हो तो आप जयरे ग्रामर में टेन्स सीखी तो तरह अपने वे कोई जातो प्रेशर लगे नहीं। तो जे इजीली एकदम सारो इजी एवं टॉपिक टू बी ना रूपो आप ग्रामर में बेज तरीके जो हो तो ए टू बी ना रूप है। टेन्स सीखवा हो तो टेन्स टेन्स एट कार्ड कार्ड सीखवा हो तो मेन पायो कहें तो ये पायो है टू बी ना रूपो। तो कया टेन्स ना टू बी ना रूपो कया है ये तक खबर पड़ी जाए तो तमने आगे जयरे टेन्स आप सीखी तरह वाधो पड़े नहीं। तो जे कई आप अत्यारे रिविजन करे जे कई पॉइंट्स आप ते सारी रीते नोट डाउन करता जाजो। अत्यारे जे नोट डाउन कराऊ ए तमारे रफ बुक में करजो। ओके तो आप रिविजन स्टार्ट कर दी। फॉर्म्स ऑफ टू बी एटले के जे टू बी ना रूपो तो पहला आप जोवानुं छे वर्तमान काल ना रूपो। हवे वर्तमान काल पर जाता पहला एक थोड़ी एवी समरी कर दो के कार्ड है तो कार्ड के तो आप गुजराती में अपने नॉर्मली खबर है के कार्ड है त्रण क्या तो के वर्तमान काल भूतकाल भविष्य काल आ त्रण कार्ड है सेम इज कार्ड अपने इंग्लिश में जोवाना है। तो वर्तमान कार्ड है एने कहवाय प्रेजेंट टेन्स भूतकाल है कहवाय पास्ट टेन्स भविष्य कार्ड है कहवाय फ्यूचर टेन्स। हवे आ त्रण कार्ड ने त्रण अलग अलग रीते कहेवामां आवे। फॉर एक्जाम्पल जो कार्ड सादो होय सीम्पल बात थती होय तो ए सादा कार्ड तरीके ओळखाय। हवे एक कार्ड दरमियान एक टाइम दरमियान जे कोई क्रिया चालू होय एवुं दर्शावुं होय तो एना माटे चालू कार्ड वपराय छे। पछी एने जो ए समय मर्यादा छे ए समय मर्यादा में ए कार्ड पूर्ण थई गयो छे ए क्रिया जे छे पूर्ण थई गई छे एवुं दर्शावुं होय तो एने कहेवाय पूर्ण कार्ड। अने ए समय दरमियान ए कार्ड में जो क्रिया चालू पण छे अने जे पूर्ण पण थई गई छे चालू ने पूर्ण बने जे क्रिया छे पूर्ण थई गई छे परंतु एनी असर छे हजी चालू दर्शावानी होय तो एने कहेवाय छे चालू पूर्ण कार्ड। तो आवी रीतना एने चार रीते डिवाइड करी शकाय छे। तो एक वार हूँ आ सेम वस्तु छे ए तमने एक वार कही दो जो पहला तो छे त्रण कार्ड वर्तमान कार्ड गुजराती में जो पी इंग्लिश में पी है भूतकाल त्यारबाद भविष्य काल। हम आ त्रण से आ त्रण ने तमारे के रीते डिवाइड थे तो चार रीते तो पेलू है सादो काल थे बीजो है चालू काल थे तीजो पूर्ण काल थे और चौथो चालू पूर्ण काल। आवी रीतना त्रण काल जो है चार रीते दर्शावा आवे तो चार जे चार है चार रीते आ त्रण ना भाग करवामां आवे तो आ एक ना चार प्रकार बीजा ना चार प्रकार अने तीजा ना चार प्रकार एटले आपणे कुल केटला टेन्स थाय कुल केटला काल थाय बार काल जेने आपणे कही छे टेन्स। तो टेन्स एटले के काल जे छे ए आपणे इंग्लिश मां जे शीखीए छीए एटले बार काल जे छे बार काल आपणे डिवाइड करेला होय छे ए बार काल आपणे जोवाना होय छे परंतु आ बधा ज काल तमारे एक स्टैंडर्ड मां स्टडी करवामां आवाना नथी। बधा जे जेम जेम तमारो स्टैंडर्ड अप थतो जाय एम एम तमारो काल छे ए एमां एड थता जाय एटले तमे जे स्टैंडर्ड थी शुरुआत करो पांचमामां तो एक बे काल आवता होय पछी छठामां बीजा बे काल आवता होय तो तमे भले पांचमां होय याद करता करता टेन्स सुधी पहोंचो त्यारे दस थी बार कार्ड तमारे स्टडी करवामां आवी जाय। तो कुल बार कार्ड छे तो वर्तमान कार्ड वर्तमान कार्ड ने चार रीते डिवाइड करे भूतकाल ने चार रीते डिवाइड करे अने भविष्य कार्ड ने चार रीते डिवाइड करे एटले कुल केटला कार्ड थाय तो के बार कार्ड। हवे बीजी वात मैं कीधी थी इंग्लिश में शुं कहेवाय तो जे वर्तमान कार्ड छे एने इंग्लिश में कहेवाय प्रेजेंट टेन्स प्रेजेंट पछी टेन्स एटले के काल। तो प्रेजेंट
प्रेजेंट टेन्स कहवाय। त्यारबाद भूतकाळ ने कहवाय पास्ट टेन्स, पास्ट टेन्स એટલે કે ભૂતકાળ। ત્યારબાદ છે ભવિષ્યકાળ, એને કહેવામાં આવે છે ફ્યુચર ટેન્સ। ફ્યુચર એટલે કે ભવિષ્ય અને ટેન્સ એટલે કે કાળ। ફ્યુચર ટેન્સ એટલે કે ભવિષ્ય કાળ। ત્યારબાદ છે સાદો, જો સાદો કાળ હોય તો એને કહે છે સિમ્પલ। ત્યારબાદ ચાલુ હોય તો એને કહેવાય છે કન્ટિન્યુઅસ। ત્યારબાદ પૂર્ણ જે છે, તો પૂર્ણ જે સિમ્પલ ટેન્સ છે, સિમ્પલ થઈ ગયું પછી કન્ટિન્યુ ટેન્સ છે, કન્ટિન્યુ પછી પૂર્ણ, પૂર્ણ એટલે કે પરફેક્ટ। તો એ છે પરફેક્ટ ટેન્સ। ત્યારબાદ ચાલુ પૂર્ણ, તો એને કહેવાય છે કન્ટિન્યુઅસ પરફેક્ટ ટેન્સ, કન્ટિન્યુઅસ પરફેક્ટ ટેન્સ। એટલે આ રીતે જો હવે આ જે છે એને તમારે ઇંગ્લિશ નામ સાથે સમજો, ફોર એક્ઝામ્પલ સાદો વર્તમાન કાળ શીખતા હોય તો એને કહેવાય સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, ચાલુ કાળ હોય તો કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ, ત્યારબાદ પૂર્ણ હોય તો પરફેક્ટ કન્ટિન્યુ પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ, ત્યારબાદ ચાલુ પૂર્ણ હોય તો કન્ટિન્યુઅસ પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ। ચાલુ ને પૂર્ણ બેનું જે છે કોમ્બાઈન કરી અને પછી જે કાળ હોય તે સેમની જ વસ્તુ ભૂતકાળને લાગુ પડે અને એ જ ભવિષ્યકાળને લાગુ પડે। તો આ જે બાર કાળ છે, હવે આ બાર કાળમાં જે મહત્વની વાત હોય તો એ છે એના ડૂબીના રૂપો જે છે। ક્યારેક આપણને જે કાળ હોય તો કાળ ઓળખવામાં આપણને શું મદદ કરે તો એના ડૂબીના રૂપો, તો એ આપણે પહેલા બેઝ જોઈ લઈએ। આ તમને કાળ કેટલા આવે, કયા કયા આવે અને એને ઇંગ્લિશમાં શું કહેવાય એ મેં સાથે એવી તમને વાત કીધી। હવે જે બીજી વાત આવશે એને આપણે આગળ જોતા જશું। તો પેલા ટુબી નો રૂપ છે, એ ટુબી ના રૂપમાં આપણે માત્ર અત્યારે પેલા આપણે જોશી છે વર્તમાન કાળ, તો વર્તમાન કાળને જોઈ લઈએ। વર્તમાન કાળમાં ટુબી ના રૂપો, તો વર્તમાન કાળમાં ટુબી ના રૂપ ત્રણ છે, એમ ઇઝ અને આર। તો તમે પણ મારી સાથે લખતા જજો વર્તમાન કાળ, વર્તમાન કાળ જે છે એમાં ટુબી ના રૂપ જે છે કેટલા છે તો કે ત્રણ છે। કયા કયા તો કે છે એમ ઇઝ અને આર, કેટલા કાળ જે છે એ ટુબી ના રૂપ છે। વર્તમાન કાળની ઓનલી એક જ કાળની વાત થાય છે અને બીજું અત્યારે તમારે ચાલુ છે પૂર્ણ છે ચાલુ પૂર્ણ છે એ જોવાનું નથી, ખાલી વર્તમાન કાળને ટુબી ના રૂપ કીએ તો મને યાદ આવું જોઈએ શું તો એમ ઇઝ અને આર, તો કે વર્તમાન કાળના ટુબી ના રૂપ કેટલા છે અને કયા કયા અમારે અત્યારે ઈ જોવાનું છે, બીજું કાંઈ કેટલા કાળ આ તે એ બધું ખાલી તમને પ્રસ્તાવના તરીકે કીધું હતું, પરંતુ જે છે એ હવે આપણો જે ટોપિક છે હવે સ્ટાર્ટ થાય છે શું તો વર્તમાન કાળ, વર્તમાન કાળના ટુબી ના રૂપ કેટલા છે અને કયા કયા, તો કે વર્તમાન કાળના ટુબી ના રૂપ કેટલા છે ત્રણ, કયા કયા એમ ઇઝ અને આર, આ ત્રણ વસ્તુ છે, આ ત્રણ એમ ઇઝ અને આર ને વર્તમાન કાળના ટુબી ના રૂપ કહેવાય, આ વસ્તુ ધ્યાનમાં રાખજો। ત્યારબાદ ટુબી ને વાક્યના રૂપમાં ક્રિયાપદ નું કાર્ય કરે છે, જે આ ટુબી ના રૂપ છે એ એક રીતે શું કાર્ય કરે કે તો છે એક ક્રિયા દર્શાવવાનું, એટલે કે જાણે કોઈ દર વખતે તમને ક્રિયાપદ આપેલું એવું જરૂરી નથી, ક્રિયાપદ એટલે તમે જે કઈ ક્રિયા કરતા હોય જમવું હોય તો ઈટિંગ કે ઈટ કે, તો જેવો કાળ એવી રીતના આપણે આગળ જોશે એટલે વધારે તમને હું કન્ફ્યુઝ નહીં કરું। ફોર એક્ઝામ્પલ જમવું છે તો ઈટ, પીવું છે તો ડ્રિંક, તો આવા આવા જે છે ને એને કહેવાય જે એક્શન વર્ડ કહેવાય, તો એક્શન વર્ડ એટલે કે ક્રિયાપદ, તો એવી જ રીતના જેમ ઈ ક્રિયાપદ છે ઈટ એટલે કે ખાવાનું, એમાં ખાવાની ક્રિયા છે એમાં તમને ખબર પડી જાય, એવી જ રીતના સેમ એમ ઇઝ અને આર ને જુઓ એટલે તમને ખબર પડી જાય કે આ જે વાક્ય છે એ કેનું છે, તો કે વર્તમાન કાળનું, પછી કયો વર્તમાન કાળ છે ઈ નથી ખબર, પણ પહેલા ત્રણ કાળમાંથી કયો કાળ છે ને ઈ જો ડિસાઈડ કરવું હોય ને તો એ કેના ઉપરથી ખબર પડી જાય, તો કે ટુ બીના રૂપથી, કયા ટુ બીના રૂપ, તો કે અત્યારે વર્તમાન કાળ છે એટલે એ મને કેમ ખબર પડશે, તો હું કોને જોઈશ એમ ઈઝ અને આર ને જોઈશ એટલે મને ખબર પડશે કે આ જે કાળ છે કેનો છે,
तो के वर्तमान काल छे। बीजो एम इज आर एटले अनुक्रमे छू छे अने छीए। शू कहवाय एम एटले छू, पछी इज एटले छे अने आर एटले छीए। एम इज अने आर एने तमारे जो गुजराती में आ शब्द ने केवा होय तो गुजराती में एने शू कहवाय तो एम एटले छू, इज एटले छे अने आर एटले छीए। गुजराती ट्रांसलेशन थे। हमें बीजी रीते कोई पण वाक्य जे छे एने करता में हम त्रण छे तो आपणे पहेला तो तमने करता खबर होवी जोईए। करता एटले क्रिया नो करना, क्रिया नो करना ए कोई तमे तमे पोते होय तो तमे तमे क्रिया ना करना छो तो तमारा माटे शू वापरो तो के आई वापरो। सामे तमारा करता वधारे छे तो शू वापरो, वी वापरो। सामे वाली कोई एक ज व्यक्ति कार्य करे छे तमे नथी करता, सामे वाली व्यक्ति कार्य करे छे तो शू कियो, यू कियो। कोई बॉय कार्य करतो होय तेने शू कियो, ही कियो। कोई गर्ल कार्य करती होय तेने शू कियो, शी कियो। कोई नान्यतर जाति जे छे એટલે કે પશુ છે, પક્ષી છે કે કોઈ બીજું તો એ જે ક્રિયા કરે તો શું કયો તો કે ઈટ કયો। અને જે છે એક કરતા વધારે બોયસ હોય, એક કરતા વધારે ગર્લ્સ હોય કે એક કરતા વધારે કોઈ નાન્યતર જાતિ હોય એ એક સાથે કોઈ ક્રિયા કરતી હોય તો એને શું કહેવાય તો કે દેહ કહેવાય। તો આ સેમ વસ્તુ જે છે એ તમે જોઈ ગયા છો પણ તો પણ હજી આપણે કોષ્ટકમાં જોઈએ। આપણે ખબર છે કેટલા ટુબીના રૂપાયમાં ત્રણ તો બધા વાક્યમાં ત્રણે ત્રણ તો ન વપરાય, જેવા કરતા ને એવા એના ટુબીના રૂપ આવશે। તો કરતા કોણ છે એને કરતા સાથે કયું ટુબીનું રૂપ વાપરવાનું છે હવે આપણે એ જોઈએ। પહેલા જે છે એ કોષ્ટકમાં હું જોયું એ પણ તમારે તમારી નોટમાં જે છે રફબુકમાં સાથે દોડતા જાજો। તો આજે ટેબલ જે છે એ આપણું રેડી છે તો જે ટેબલ છે એ પહેલા આપણે સમજી લઈએ પછી તમે તમારી જે બુક છે એમાં તમે ડ્રો કરી રાખજો। આજે આપણું ટેબલ છે એ છે સબ્જેક્ટ ટેબલ। સબ્જેક્ટ એટલે કે કરતા, કરતા જે છે એ તમને આપણે પોરલિયમને જોઈ ગયા કે જયારે ક્યાં કરતા હોય ત્યારે શું આપણે કરવાનું છે એ અમે જોશું। આઈ હોય, આઈ એટલે કે હું, તમે જે તમે પોતે જ છે કરતા તરીકે હોય ક્રિયા કરનાર તો તમારે શું કયું ટુબીનું રૂપ મૂકવું, પછી સામે વધારે વ્યક્તિ હોય તો શું મૂકવું, સામે એક જ વ્યક્તિ હોય તો શું મૂકવું, કોઈ છોકરો હોય તો શું મૂકવું, એ જે છે એ આપણે જોવાના છે। સબ્જેક્ટ ટેબલ એટલે કે કરતા જે છે એ કરતાનું ટેબલ છે। હવે કરતા, કરતા એક વચન હોય અને બહુ વચન, એક વચન એટલે કે એક કરતા હોય તો ક્યાં ક્યાં હોય તો કે આઈ હોય, આઈ એટલે કે તમે તમારી જે જાત છે મીન્સ કે તમારી તમે પોતે તમે સાઈઝ આઈ, પછી સામે કોઈ એક જ વ્યક્તિ છે તો એ છે યુ। ત્યારબાદ કોઈ એક છોકરો હોય મીન્સ કે બોય હોય તો એના માટે હી, કોઈ ગર્લ હોય કે પુરુષ સ્ત્રી હોય તો એના માટે શી, પછી નાનીતર જાતિ માટે ઈટ। તો એક વચન, એક વચન ઇંગ્લિશમાં કહેવાય સિંગ્યુલર, સિંગ્યુલર એટલે કે એક વચન, જયારે એક વચન કરતા હોય તો આઈ યુ હી સી ઇટ નો એમાં સમાવેશ થાય છે। ત્યારબાદ છે બહુવચન, બહુવચન ઇંગ્લિશમાં કેવું હોય તો કહેવાય છે પ્લુરલ, એક કરતા વધારે કરતા હોય તો એક કોને કહીએ, કોને કોને કહી શકે તો કે વી, વી એટલે કે આપણે, તમે અને બીજા બધા, ઘણા બધા લોકો હોય તો એમાં બે કે તેથી વધારે તો એના માટે આપણે વી। ત્યારબાદ છે સામે, આખો જે પક્ષ છે એ કોઈ એક સામે એક જ વ્યક્તિ નથી પરંતુ આખો ગ્રુપ છે તો એના માટે પણ યુઝ કરે છે, એક વચનમાં યુઝ છે સેમ વસ્તુ બહુવચનમાં પણ, બહુવચન કરતામાં પણ સામે વાળાને યુઝ કહેવાય। ત્યારબાદ છે થર્ડ પર્સન, થર્ડ પર્સન એટલે ત્રીજો પુરુષ, બહુવચન એને કહેવાય છે ધે, એક કરતા વધારે કોઈ જાતિ હોય આખી બોયઝ હોય ગર્લ્સ હોય કે એવું હોય આખું ગ્રુપ હોય તો એ બધા માટે કહેવાય છે ધે। હવે તમને વાત કરી દો ત્રણ પર્સન એટલે કે ત્રણ જે છે એ વચનમાં તમને કીધું છે, પહેલો પુરુષ હોય, પહેલો પુરુષ એક વચન હોય તો એને કહેવાય છે આઈ, પહેલો પુરુષ બહુવચન હોય તો કહેવાય છે વી, પહેલો પુરુષ ને ઇંગ્લિશમાં કહેવાય ફર્સ્ટ પર્સન તો પહેલો પુરુષ એક વચન હોય ફર્સ્ટ પર્સન સિંગ્યુલર છે આઈ, ફર્સ્ટ પર્સન પ્લુરલ છે વી। ત્યારબાદ સેકન્ડ પર્સન બીજો પુરુષ તો એમાં બીજો પુરુષ એક વચન એટલે યુ, જેને ઇંગ્લિશમાં કેવું હોય તો સેકન્ડ પર્સન સિંગ્યુલર કોણ છે તો કે યુ। ત્યારબાદ સેકન્ડ પર્સન પ્લુરલ એટલે કે બીજો પુરુષ બહુવચન એ પણ શું છે યુ જ છે। ત્યારબાદ ત્રીજો પુરુષ, ત્રીજો પુરુષ એક વચન
इंग्लिश में कहो तो थर्ड पर्सन सिंग्युलर कौन आए त्रण आए ही शी अने इट त्यार थर्ड पर्सन बहुवचन एटले त्रीजो पुरुष बहुवचन हो इंग्लिश में कहो थर्ड पर्सन प्लुरल तो ए शू तो के दे अहीं त्रण एक छे ही होय शी होय के इट होय तो त्रण पण होय पण आ त्रणेय माथी गमे एक करता वधारे मींस के बहुवचन होय तो त्रणेय माटे एक ज शब्द लागू पड़े छे कयो तो के दे हवे आ जोया आपणे करता करता एटले क्रियाना करना के एक वचन होय अने पेलो पुरुष होय तो शू लागे बहुवचन होय पेलो पुरुष होय तो शू लागे आवा करता नो आपणे टेबल जोयुं हवे ए ज वस्तु उपरथी आपणे जवानुं छे टू बी आपणा मेन पॉइंट उपर मेन पॉइंट आपणे शुं छे फरीथी लीधी कलेक्ट करी लो टू बी ना रूपो प्रत्येना अत्यारे आपणे शीखे छे खाली वर्तमान काळ टू बी ना वर्तमान काळ ना रूपो क्या छे तो के एम इज अने आर त्रण छे एम इज अने आर हवे करता प्रमाणे कयो टू बी नो रूप लागशे ई आपणे जोईए छीए तो आई छे आई तो आई साथे जो तमारे टू बी नुं रूप लगाववुं होय तो त्रण माथी कयो लागशे तो मात्र एम तो आपणे वाक्य घणा वाचता होय तो के आई एम अ बॉय आई एम अ गर्ल तो एमां आपणे शुं आपे छे आई साथे एम तो ई ज वस्तु छे आई साथे शुं लगाववामां आवे छे एम के आर के इज लगाववातुं नथी त्यारबाद छे वी हवे आई करता वधारे छे बहुवचन एक वचन जे पहेलो पुरुष बहुवचन होय वी तो वी साथे तमे शुं लगाववो तो लगाववानुं छे आर त्यारबाद बीजो पुरुष एक वचन यू सामे कोई बीजो पुरुष एटले सामे वाळी व्यक्ति एक ज होय तो एना माटे यू लगाईए छे अने यू साथे क्यू टू बी वपराय छे आ हवे जे बीजो पुरुष छे एने बहुवचन होय तो पण यू ज लखाय छे अने एमां पण यू साथे जेम आमां आ वपराय छे एम तेमां पण यू साथे शुं वपराय आर ज त्યારબાદ ही शी अने इट ही शी अने इट ज्यारे एक वचन होय त्यारे शुं वापरवानुं इज त्યારબાદ ही शी इट ए एक करता वधी जाय मींस के बहुवचन थई जाय तो शुं छे थई जाय दे तो दे साथे इज वपरातो नथी दे साथे शुं वपराशे आर तो एक वार छे आपणे टेबल साथे जोई लईए आई साथे एन वी साथे आर यू साथे आर यू साथे आर ही शी इट साथे इज अने दे साथे आर आ हतुं मात्र ने मात्र वर्तमान कालनुं वर्तमान कालना टू बी ना रूपो आज आपणे जोईए ए शुं हतुं तो के वर्तमान कालनुं टू बी नुं रूप छे जेमां एकवचन करता होय अने बहुवचन करता होय तो कया साथे क्यू लागे के आपणे જોયું હવે આ ટેબલ છે એ સારી રીતે તમારી જે બુક છે એમાં ડ્રો કરી નાખજો અને એને સારી રીતે તમારે યાદ રાખવાનું છે ઇટ્સ અ મોસ્ટ આઈએમપી આ વસ્તુ જો તમને ખ્યાલ રહેશે ને તો જ તમે નેક્સ્ટ સ્ટેપમાં જેમ કાર્ડ બદલતા જશે એમ ટુ બી ના રૂપ બદલશે અને ટુ બી ના રૂપ જે છે એ જો યાદ રહેશે તો જ તમે કાર્ડની જે કોઈ બ્લેન્ક્સ આપેલી હોય સેન્ટેન્સ આપેલા હોય તો એ સરખી રીતે તમે સોલ્વ કરી શકો એટલા માટે ખાસ ધ્યાન રાખજો ત્યારબાદ છે આના નકાર રૂપ હવે જે આ હતું તો એને આપણે શું હતા હકાર હતા આઈ એમ અ બોય તો હું બોય એટલે કે હું છોકરો છું એવી રીતે આઈ એમ અ ગર્લ તો હું છોકરી છું આઈ એમ નોટ અ બોય હું છોકરો નથી તો એને એમ અને નોટ બે આવ્યું તો એમ નોટ લખો તો પણ ચાલે પરંતુ એને શોર્ટ ફોર્મ કહેવાય એમ અને તો એમ જે છે એમ નોટ તો એક જે છે એમ નોટ ને તમારે કઈ રીતે લખવાનું એમ અને પછી પાછળ શું લખવું પડે એમ નોટ એવી રીતે છે ઇઝ નોટ તો ઇઝ નોટ ને તમારે શોર્ટ ફોર્મમાં કેવું હોય તો શું કહી શકો તો કે ઇઝન્ટ એવી રીતે છે આર નોટ ને શું કહેવાય તો કે આરન્ટ એમ નોટ છે ને એ એક અપવાદ રૂપ છે એને તમારે બહુ એ વસ્તુ બહુ ડીપલી છે એટલે એને તમારે શોર્ટ ફોર્મમાં લખવાની જરૂર નથી એમ નોટ ને એમ નોટ રાખો તો ચાલે પરંતુ ઇઝ છે ઇઝ ને તમારે નકાર લખવું હોય તો ઇઝન્ટ લખી શકો અને આર નોટ ને નકાર લખવું હોય તો આરન્ટ અહીંયા સબ સાઈડમાં લખી દઉં છું જે એમ છે આ આપણે જોઈ છે ક્યાં છે એ નકાર રૂપો છે નકાર રૂપો એમ છે તો એમ ને નકારમાં લખવું હોય તો શું લખાય એમ પ્લસ નોટ ત્યારબાદ છે ઇઝ
तो इज ने शू लखाय तो इज नो लखाय बीजी रीते शोर्ट में लखो तो शू लखाय तो इजंट ऊपर रेफ करीने ऊपर रेफ करीने नीचे टी त्यार बाद छे आर आर मां आर प्लस नॉट आर नॉट जेने शोर्ट में लखो तो लखी सकते आदंत तो आतु टू बी ना वर्तमान काल ना रूपो इने क्या क्या पैसा दे के मां परवाना અને એના હકાર રૂપ આ હતા નકાર રૂપ જે છે એ નકાર રૂપ અને એના શોર્ટ ફોર્મ આપણે જોઈ ગયા તો આ જે છે એ ટુ બી ના વર્તમાન કાળના રૂપ એનું હકાર નકાર અને ક્યા કર્તા સાથે કેમ વાપરવું એ પોઈન્ટ જે છે એ આ વસ્તુમાં જે આ જે છે એ કમ્પ્લીટ થઈ ગયું હવે નેક્સ્ટ ટાઈમ આપણે જોઈશું એ છે ભૂતકાળના ટુ બી ના રૂપો ભૂતકાળના ટુ બી ના રૂપ છે એમાં કયા છે કેટલા કેટલા પ્રકાર છે એના અને કોની સાથે કેમ યુઝ કરશી એમાં શોર્ટ ફોર્મ શું છે એ વસ્તુ સાથે આપણે ન્યુ વિડીયોમાં મળશે ત્યાં સુધી થેન્ક યુ ટેક કેર એન્ડ બાય બાય.